કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? આજે આપણે ધોરણ 10 વિષય ગણિત અને એમાં પણ પ્રકરણ નંબર 14 આંકડાશાસ્ત્ર વિશે આપણે આજે શીખવાનું છે. હવે આપણે વાત કરીએ કે ભાઈ મધ્યકમાં આપણે 3 રીત શીખી ગયા છે કે ભાઈ સીધી રીત એટલે શું? તો સીધી રીતનું સૂત્ર આપણને ખબર છે કે x બાર બરાબર સિગ્મા fi xi અપોન સિગ્મા fi. ત્યારબાદ આપણે બીજી એક રીત શીખ્યા હતા કે રીત હતી કે ધારેલા મધ્યકની રીતથી મધ્યક શોધવું. તો એનું સૂત્ર પણ આપણને ખબર છે કે x બાર બરાબર a પ્લસ સિગ્મા fi di છેદમાં સિગ્મા fi. ત્યારબાદ આપણે ત્રીજી એક રીત પણ શીખ્યા હતા કે જેનું નામ હતું પદ વિચલનની રીત. પદ વિચલનની રીતનું સૂત્ર હતું કે x બાર બરાબર a પ્લસ સિગ્મા fi ui છેદમાં સિગ્મા fi ગુણ્યા h. તો અત્યાર સુધી આપણે મધ્યક શોધવા માટેની 3 રીતો વિશે શીખી ગયા હતા. હવે આપણે જે દાખલો કરવાનો છે કે એમાં આપણને મધ્યક પહેલેથી આપી દીધું હશે અને આપણે કોઈ એક ખૂટતી આવૃત્તિ શોધવાની હશે. એટલે કે અહીં આપણને મધ્યક આપેલો હોય ત્યારે ખૂટતી આવૃત્તિ મેળવો એવા પ્રકારનો આજે આપણે દાખલો સમજવાનો છે. બરાબર છે? તો સૌથી પહેલાં તો સ્વાધ્યાય 14.1નો પ્રશ્ન નંબર 3 છે કે જેમાં આપણને મધ્યક આપી દીધો છે 18 અને ખૂટતી આવૃત્તિ fની કિંમત શોધવાની કીધેલી છે. બરાબર છે? તો આપણને રકમ કંઈક આ પ્રમાણે આપી છે. વર્ગ અને આવૃત્તિ આપેલા છે 11 થી 13, 13 થી 15, 15 થી 17, 17 થી 19, 19 થી 21, 21 થી 23 અને 23 થી 25. અને જ્યારે આપણને આવૃત્તિ આપેલી છે 7, 6, 9, 13, f 5 અને 4. તો અહીંયા જે આપણને f આપેલો છે કે ખૂટતી આવૃત્તિ આપેલી છે એની કિંમત કેટલી હશે એ આપણે આ દાખલામાં શોધવાનું છે. દાખલામાં શોધવાનું શું છે એ આપણને પહેલાં ખબર હોવી જોઈએ કે અહીં આપણને મધ્યક આપી દીધો છે કે ભાઈ મધ્યક કેટલો આપ્યો છે 18 અને આપણે fની કિંમત શોધવાની છે. બરાબર છે? તો હવે આપણે ઉકેલ વિશે વાત કરીએ. તો સૌથી પહેલાં તો જ્યારે આપણને આવા દાખલા આપેલા હોય ત્યારે આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું અને એનું સૂત્ર છે x બાર બરાબર a પ્લસ સિગ્મા fi ui છેદમાં સિગ્મા fi અને ગુણ્યા h. તો સૌથી પહેલાં તો આપણને રકમ આપેલી છે કે વર્ગ અને આવૃત્તિ. તો પદ વિચલનની રીતમાં આપણે સૌથી પહેલાં શું શોધતા હતા? xi. xi એટલે વર્ગની મધ્ય કિંમત. તો xi આપણે શોધીએ તો આપણને xi મળશે કે ભાઈ તે 11 અને 13નો સરવાળો કરીએ 24 થાય એટલે પહેલી xi આપણને મળશે 12. બરાબર છે? પછી દરેકમાં 2 2નો તફાવત છે તો 12 ને 2 14, 14 ને 2 16, 16 ને 2 18. એ બધું આપણે આગળ શીખી ગયા છે કે xi કેવી રીતે શોધવી. હવે આપણે શું કરવાનું? તો ભાઈ મધ્યકીય વર્ગ નક્કી કરવાનો. તો મધ્યકીય વર્ગ નક્કી કેવી રીતે કરતા હતા આપણે? તો ભાઈ કુલ કેટલા છે? 1 2 3 4 5 6 અને 7. 7 છે કુલ. તો કયા નંબરનું વચ્ચે આવશે? તો આપણને ખબર છે કે ભાઈ 7 હોય તો ચોથા નંબરનું જે હોય એટલે 1 2 3 અને 4 કે 17 થી 19 વાળું જે હશે એ આપણું શું થઈ જશે? મધ્યકીય વર્ગ. એ આપણું શું થઈ જશે? મધ્યકીય વર્ગ. એટલે 17 થી 19 વાળું જે આપણું મધ્યકીય વર્ગ થઈ જાય પછી આપણે શું શોધવાનું? ui. કારણ કે આપણે પદ વિચલનની રીત વિશે દાખલો ગણી રહ્યા છીએ એટલે આપણે સૌથી પહેલાં શોધીશું ui. તો ui શોધવા માટે આપણને ખબર છે કે જે આપણું મધ્યકીય વર્ગ હોય ત્યાં મૂકી દેવાનું 0. પછી ઉપરની બાજુ ઋણ અને નીચેની બાજુ ધન. એટલે 0ની ઉપર આવશે -1, -2, -3 અને પછી આવશે 1, 2 અને 3. પછી આપણે સૂત્ર પ્રમાણે કિંમત જોવા જઈએ તો આપણને કિંમત જોઈએ સિગ્મા fi ui. એટલે કે fi અને uiનો આપણે ગુણાકાર કરવો પડશે. તો આપણે fi અને uiનો ગુણાકાર કરીએ એટલે fi કેટલા છે? 7 અને ui કેટલા છે? -3. એટલે 7 ગુણ્યા -3 એટલે આપણને કેટલા મળશે? -21. તેવી રીતે આપણે અહીંયા આખું fi
અને યુઆઈ શોધી નાખવાનું. હવે સિગ્મા એટલે એનો સરવાળો કરવાનો. તો મેં તમને શીખવાડ્યું છે કે ભાઈ ઋણનો સરવાળો કરી નાખવાનો અને ધનનો. તો આપણે ઉપર ઋણની વાત કરીએ તો કે -21, -12 અને -9નો જો આપણે સરવાળો કરીએ તો આપણને જવાબ મળશે -42. અને એવી રીતે નીચેની વાત કરીએ તો એમાં 10, 12 અને એફ છે. તો એફની કિંમત આપણને ખબર છે નહીં, તો વત્તા એફ એમના એમ રાખવાના. 10 અને 12નો સરવાળો કેટલો થાય? 22. એટલે 22 વત્તા એફ એમના એમ. હવે આપણે આ બંનેનું સાદુરૂપ આપીએ તો કે ભાઈ 22 એટલે કે 22માંથી 42 જાય એટલે -20 અને એફ એમના એમ એટલે સિગ્મા FIUI આપણને મળશે F-20. તો આવી રીતે આપણને બધી કિંમત મળી જશે. સૌથી પહેલાં એ એટલે મધ્યકીય વર્ગની XI કેટલી છે અહીંયા? 18. એટલે આપણને એની કિંમત કેટલી મળી ગઈ? 18. ત્યારબાદ સિગ્મા FIUI જે આપણને મળ્યું F-20. ત્યારબાદ સિગ્મા FI આપણને ખબર છે કે બધી જ આવૃત્તિનો સરવાળો. તો અહીંયા એફને છોડીને બાકીના બધાનો સરવાળો કરી દેવાનો, જે આવશે 44 અને વત્તા એફ એમના એમ એટલે સિગ્મા FIની કિંમત મળી 44 વત્તા એફ. ત્યારબાદ એચ આપણને ખબર છે કે દરેકમાં વર્ગનો તફાવત કેટલાનો છે? વર્ગ લંબાઈમાં 2 બહેનો. કેટલાનો? 2 બહેનો. અને વળી આપણને અહીંયા મધ્યકની કિંમત પણ આપેલી છે કે જે x બાર બરાબર 18. આ બધી જ કિંમત આપણે આપણા સૂત્રમાં મૂકીશું અને એફની કિંમત શોધવાની છે. બરાબર છે? તો જુઓ અહીંયા સૂત્રમાં કિંમત મૂકતા આપણને કંઈક આ પ્રકારનું સમીકરણ જોવા મળશે. આપણને ખબર છે કે x બારની કિંમત છે 18 એટલે 18 બરાબર એની કિંમત પણ અહીંયા 18 છે એટલે 18 વત્તા કૌંસમાં સિગ્મા FIUI કેટલું આવ્યું હતું? F-20 એટલે F-20 છેદમાં સિગ્મા FI જે આપણને મળ્યું હતું 44 વત્તા એફ અને કૌંસની બહાર ગુણ્યા વર્ગ લંબાઈ h એ કેટલી હતી? 2. એટલે આપણને કંઈક આ પ્રકારનું સમીકરણ જોવા મળશે. હવે આપણે એને સાદુરૂપ આપીશું. સૌથી પહેલાં તો આ 18 છે અને આપણે સામેની બાજુ જ લઈ જઈએ તો ધન છે તો કેવા થઈ જશે? ઋણ. એટલે સમીકરણ કંઈક આ પ્રકારે મળશે 18 ઓછા 18 બરાબર કૌંસમાં F-20 છેદમાં 44 વત્તા એફ અને ગુણ્યા 2. તો 18માંથી 18 જાય એટલે કેટલા મળે? 0 બરાબર F-20 છેદમાં 44 વત્તા એફ અને ગુણ્યા 2. હવે 44 વત્તા એફ જે ભાગાકારમાં છે સામે જશે તો શેમાં જશે? ગુણાકારમાં. એટલે આપણને આ પ્રકારે સમીકરણ જોવા મળશે કે 0 ગુણ્યા 44 વત્તા એફ બરાબર F-20 ગુણ્યા 2. હવે આપણને ખબર છે કે ભાઈ 0 ને ગમે તેના વડે ગુણો તો જવાબ કેટલો થઈ જાય? 0. અને ત્યારબાદ અહીંયા જે 2 છે એ ગુણાકારમાં છે, સામે જશે એટલે ભાગાકારમાં. તો આપણને કંઈક આવા પ્રકારનું સમીકરણ જોવા મળશે 0/2 બરાબર F-20. હવે 0/2 કરો એટલે પણ જવાબ કેટલો થઈ જાય? 0. એનો મતલબ થયો કે F-20 બરાબર 0 અને 20 સામે જશે એટલે આપણને અહીં એફની કિંમત મળી જાય કે ભાઈ F બરાબર 20. અને જે આપણે શોધવાનું હતું. ખબર પડી કે ભાઈ જ્યારે આપણને ખૂટતી આવૃત્તિ શોધવાની કીધી હોય ત્યારે આપણે આ રીતે દાખલો કરવો પડે અને આપણે અહીંયા એફની કિંમત મળી ગઈ 20. બરાબર છે? ખબર પડી? ઓકે, થેન્ક યુ.